મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે। હું જણાવીશ આજે ખેતી વિશે। આજે 11 તારીખ હતી, કાલે 12 તારીખ। આજે 11 તારીખના દિવસે વરસાદ થયો છે। આ મારી ખેતીવાડી છે। વરસાદે બધી મગફળી બગાડી નાખી છે। અમારો ઘાસચારો છે। જો આ વરસાદની ડગડી છે। આ બધું મારું ખેતર છે। જો આ લીલી પણ મગફળી છે, તો એનું પણ બગાડ થયું છે। મગફળી વરસાદ આવી તો પલળી ગઈ। જો વરસાદથી બધું પલળી ગયું છે। જો આ લીલી મગફળી કેટલી સરસ બેઠી છે। આખા બધા ખેતરમાં મસ્ત